લેક્ચરમાં આપણે પાયથનના ડિક્શનરી ડેટા ટાઈપ વિશે ડિસ્કશન કરીશું કે કઈ રીતે ક્રિએટ કરી શકાય છે, એમાં મેમ્બર્સ કઈ રીતે એડ કરી શકાય છે અને કઈ રીતે એનો ડેટા મોડિફાય કરી શકાય છે એના વિશે આપણે જાણીશું. ડિક્શનરી ડેટા ટાઈપ છે એમાં ડેટા આપણે કી વેલ્યુ ફોર્મેટમાં સેવ કરીએ છીએ. જેમ લિસ્ટ ડેટા ટાઈપમાં ડેટાને એક્સેસ કરવા માટે એમાં એનું મોડિફિકેશન કરવા માટે આપણે ઇન્ડેક્સનો ઉપયોગ કરતા હતા, એવી રીતે ઇન્ડેક્સની બદલે અહીંયા આપણે કીનો ઉપયોગ કરીશું. એનું એક્ઝામ્પલ જોઈને જ આપણે એ વસ્તુ સમજીએ. સૌથી પહેલા બ્લેન્ક ડિક્શનરી કઈ રીતે ક્રિએટ કરી શકાય એ વિશે જોઈએ. સપોઝ આપણે ડિક્શનરીનું નામ ડી રાખવું છે, તો ડી અને કર્લી બ્રેસીસ કરવાથી આપણે કોઈ ડિક્શનરી ડિક્લેર કરી શકીએ છીએ. એનો ટાઈપ જોઈએ તો ડીઆઈસીટી આપણને બતાવશે ક્લાસ, સો ઇટ ઇઝ અ ડિક્શનરી. એમાં આપણે કોઈ મેમ્બર્સ એડ કરી શકીએ છીએ અને એનો ડેટા લેટર ઓન પણ મોડિફાય કરી શકીએ. કોઈ મેમ્બર એમાં એડ કરવા માટે આપણે કીવર્ડ યુઝ કરી આ રીતે સ્ક્વેર બ્રેકેટમાં કી આપણે આપીશું અને સામે એની વેલ્યુ આપીશું. હવે ડીની વેલ્યુ જોઈએ તો એની અંદર એક કી વેલ્યુ પેર એડ થયેલી છે, નેમ અને એની સામે એની વેલ્યુ છે. તો સેકન્ડ એલિમેન્ટ આપણે આમાં જો એડ કરવો છે તો દેટ ઇઝ ને સરનેમ આપણે આપીએ તો સેકન્ડ એલિમેન્ટ આ રીતે આમાં એડ થઈ શકે છે. તો અહીંયા આપણે જોઈએ છીએ કે ઇન્ડેક્સ આપણે આપતા નથી, 0 1 એવું આપતા નથી, પણ એની બદલે આપણે આલ્ફા ન્યુમેરિક સ્ટ્રિંગ આપીએ છીએ અને એની સામે કોઈ વેલ્યુ આપીએ છીએ કે એની સામે કોઈ વેલ્યુ આપીએ છીએ. તો અહીંયા કોઈ પણ ડેટા આપણે આપી શકીએ છીએ વેલ્યુના ફિલ્ડમાં. સપોઝ અહીંયા એબીસી કરીને કોઈ કી છે, એમાં આપણે નંબર સેવ કરવો છે તો નંબર પણ સેવ થઈ શકે છે અને પછી એને ક્વેરી કરીએ તો અહીંયા એબીસીની સામે અહીંયા નંબર બતાવે છે અને નંબરની બદલે એ પર્ટિક્યુલર જગ્યાએ એબીસી આપણે લખીએ અને ત્યાં આપણે કોઈ ટપલ સ્ટોર કરવું છે તો અહીંયા થોડો એડવાન્સ ડેટા ટાઈપ ટપલ પણ સ્ટોર કરી શકીએ છીએ. એની બદલે ત્યાં લિસ્ટ સેવ કરવું હોય આપણે, સ્ક્વેર બ્રેકેટમાં આપણે લિસ્ટ બનાવતા હોઈએ છીએ, તો સ્ક્વેર બ્રેકેટ રાખીએ, then also it is allowed. અહીંયા એક લિસ્ટ આપણે એન્ટર કરાવ્યું છે. ઓકે, તો વાત એ છે કે વેલ્યુના ફિલ્ડમાં કોઈ પણ પ્રકારની વેલ્યુ આપણે એડ કરી શકીએ છીએ. ઇવન ડિક્શનરીની અંદર બીજી નાની ડિક્શનરી પણ સેવ કરી શકાય છે. તો અહીંયા કોપી કરીએ અને પેસ્ટ કરીએ. હવે ડિક્શનરી બનાવવાની સિમ્પલ ડિક્શનરી બનાવવાની મેથડ અહીંયા જોઈ, પણ વેલ્યુ સાથે ડિક્શનરી પણ બનાવી શકાય છે કે અહીંયા કર્લી બ્રેસીસની અંદર વેલ્યુ આપણે પહેલેથી આપી દઈએ. તો એ મેથડ અહીંયા આપણે જોઈશું. એબીસી વાળી જગ્યાએ આપણે એક સબ ડિક્શનરી ત્યાં એન્ટર કરવી છે, તો ત્યાં આપણે કર્લી બ્રેસીસમાં વેલ્યુ પહેલેથી આપી દઈશું. આઇટમ 1, એમાં ફક્ત સેમ્પલ ડેટા એ રાખીએ. આઇટમ 2, એમાં સેમ્પલ ડેટા બી રાખીએ. તો આ એક ડિક્શનરી નાની આપણે ડિક્લેર કરેલી છે, જેમાં 2 આઇટમ છે અને એની સામે 2 વેલ્યુ છે. તો એ આપણે એબીસીની જગ્યાએ સેવ કરવા માંગીએ છીએ. જોઈએ શું થાય છે. તો કંઈ પણ એરર નથી અને એબીસી કીની સામે એક આખી ડિક્શનરી છે. તો ડિક્શનરીની અંદર પણ આપણે ડિક્શનરી સેવ કરી શકીએ છીએ. એ વસ્તુ આપણે અહીંયા ચેક કરીએ છીએ. તો ડિક્શનરીનું નેસ્ટિંગ પોસિબલ છે, ધેટ વી હેવ કન્ફર્મ. ઓકે, તો ડિક્શનરી ક્રિએશનની આ પહેલી મેથડ જોઈ. આ બીજી મેથડ જોઈએ આપણે કે વેલ્યુ પણ આપી શકાય છે. ઓકે, હવે બ્લેન્ક ડિક્શનરી બનાવવા માટે એક મેથડ જોઈ છે, તો બીજી મેથડ પણ છે, ધેટ ઇઝ ડીઆઈસીટી અને બ્રેકેટ કરી નાખો
અને ડીની વેલ્યુ હવે ચેક કરો તો તમને બ્લેન્ક ડિક્શનરી મળશે. તો આ રીતે તમે ડિક્શનરીમાં એલિમેન્ટ્સ એડ કરી શકો છો અને એને મોડિફાય પણ કરી શકો છો તમે લેટર ઓન. આ એબીસી એલિમેન્ટ આપણે મોડિફાય પણ કરેલું છે. ઓકે, અને ડિલીટ જો કરવા હોય આપણે એલિમેન્ટ્સ તો આપણે ડેલ કીવર્ડ યુઝ કરી શકીએ છીએ. ડેલ પછી ડિક્શનરીનું નામ, પણ પેલા એલિમેન્ટ હોવા જોઈશે. સો આ ડિક્શનરીની વેલ્યુ આપણે લઈએ છીએ અને ડીમાં સેવ કરી દઈએ પહેલા. ડીની વેલ્યુ ચેક કરીએ. હવે ડીમાં થોડા એલિમેન્ટ છે, તો આપણે એમાંથી નેમ રિમૂવ કરવું છે. તો પહેલા ડિક્શનરીનું નામ આપીશું, નેમ, સ્ક્વેર બ્રેકેટ પૂરો કરીએ અને એન્ટર પ્રેસ કરીશું. હવે ડીની વેલ્યુ ચેક કરીએ તો ડિલીટ ફંક્શનના લીધે પર્ટિક્યુલર નેમ વાળું એલિમેન્ટ જે છે એ આપણે રિમૂવ કરેલું છે. ઓકે, તો આ રીતે આપણે એલિમેન્ટ્સ રિમૂવ પણ કરી શકીએ છીએ. એડ કરવા માટે સિમ્પલી કીની સામે વેલ્યુ આપણે એન્ટર કરી શકીએ છીએ અને મોડિફાય પણ કરી શકીએ છીએ, પણ આપણે અહીંયા ચેક કર્યું છે. તો આ રીતે ડિક્શનરી સાથે બેઝિક વર્કિંગ કરી શકાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે એડવાન્સ લેવલના ડિક્શનરીના ફંક્શન જોઈશું.